बोलिए पुरुषोत्तम भगवान की जय। आओ अधिक मास में अधिक पुण्य फल अपनारू दिव्य अधिक मास ने अखंड सत्संग धारा में सातमा दिवस में सातमा मणका में स्नान करिए। तुलसी दया न छांदिए जब लग घट में प्राण ए दिव्य चिंतन में जाइए। ए पहला सौने सद्बुद्धि मळे सौनु कल्याण थाय सौ उज्ज्वल भविष्य ना मार्गे आगळ वधे एवी दिव्य भावना थी एक गायत्री महामंत्र ओम भूर्भुवः श्वः तत्सवितुर्वारेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः। तस्मै श्री गुरुवे नमः। ओम श्री गायत्री देव्ये नमः। कुलदेवी माताये नमः। गुरुसत्ताये नमः। आवाहयामि स्थापयामि पूजयामि ध्यायामि ततो नमस्कारं करोमि। आओ पावन अधिक मास ने अखंड सत्संग धारा में सातमा मणका में स्नान करिए। ना पहला अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में है। जीत तुम्हारे हाथों में और हार तुम्हारे हाथों में। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में। मेरा निश्चय बस एक यही एक बार तुम्हें पा जाऊं। अर्पण कर दूं दुनिया भर का सब भार तुम्हारे हाथों में। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों। हे परमात्मा हे पुरुषोत्तम देव मारा जीवन नो बधो ज भार आपने सौंपी रह्यो। मारू रक्षण करजो। आ जीवन थती थती जीत पण तमारी छे हार पण तमारी छे। बस हूँ तमारु दैवी कार्य करता करता विचार क्रांति नु कार्य करता करता नवयुग ना निर्माण नु कार्य करता करता दिवस विताउतो रहूं छु। आपने गमे हूँ कार्य करूँ छु। दुनिया भर नु टेंशन तमने सौंपू छु। आप मारा टेंशन ने संभाळजो। आप मारा परिवार ने संभाळजो। અને આ કાર્ય સતત કરતો રહું એવા દિવ્ય ભાવ મારી અંદર પ્રગટાવ છું। જો જગ મે રહું તો કૈસે રહું, જો જલ મે કમલ કા ફૂલ રહે, મેરે સબ ગુણ દોષ સમર્પિત હું કરતાર તુમ્હારે। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों। यदि मानव का मुझे जन्म मिले तो तब चरणों का पुजारी बन इस पूजन की एक एक रग का होतार तुम्हारे हाथों। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों। जब जब संत
संसार का वेदी बनो निष्काम भाव से कर्म करो फिर अंत समय प्राण त्यजो निराकार तुम्हारे हाथों में साकार तुम्हारे हाथों में मुझ में तुझ में बस भेद यही मैं नर हूँ तुम नारायण मैं हूँ संसार के हाथों में संसार तुम्हारे हाथों में अब सौंप दिया इस जीवन का शब भार तुम्हारे हाथों में है गीत तुम्हारे हाथों में और हार तुम्हारे हाथों में और हार तुम्हारे हाथों में हे परमात्मा मारा जीवन ने दौरी तारा हाथ में सपू छू तू संभाल जे तू सनमार्ग वार जे इस प्रार्थना साथे आओ आज नु अखंड सत्संग धारा नो सातमो मणको एक नगर में एक धन प्रसाद नामे ब्राह्मण रहतो हतो नाम तो रूड़ू रूपाड़ू हतो धन प्रसाद पण नाम प्रमाणे गुण बिल्कुल न मळे नाम होय शांति प्रसाद पण जीवन में शांति क्या जोवाज न मळे आ दुनिया नो नियम ज एवो छे के जे धार्यू थतुं ज नथी नाम होय धनपति पण धनना वादा होय आम आ धन प्रसाद ब्राह्मण हतो नाम तो धन प्रसाद हतो पण ते धन थी खूब दुखी हतो अने विस्तार पण जाजो हतो जाजो विस्तार जे वधारे छे जाजा बाळको जे पैदा करे छे ए खरेखर दुखी ज थाय छे अमे बे अमारा बे बाळको पैदा तो ज करिए गुरुदेव कहे छे जो आपणे एने संस्कार आपी सकीए आपणे एनुं लालन पोषण करी सकीए तो ज बाळकोने जन्म आपवानो आपणो अधिकार छे बाकी नथी આમ આ બાળકે વિસ્તાર ઘણો જાજો વસ્તાર કર્યો હતો કેટલાય સંતાનો હતા પણ ધનથી ખૂબ દુઃખી હતો કર્તવ્યમાં પાછો ડગતો હતો અને એટલા માટે તો ગાયત્રી પરિવાર દ્વારા આપણી પ્રાતઃકાળની પ્રાર્થનાથી જ દિવસની શરૂઆત થાય છે વહ શક્તિ હમે દો દયા નિધે કર્તવ્ય માર્ગ પર ડટ જાવે पर सेवा पर उपकार में हम निज जीवन सफल बना जावे हम दीन दुखी निर्बलों विकलों के सेवक बन संताप हरे जो हो भूले भटके बिछुड़े उनको तारे खुद तर जावे आम बधान पूरु करता करता ब्राह्मण ने नव ले जाता था क्यारेक तेने सीधू न मळतो अने क्यारेक कई काम पण न मळतो અને જ્યારે ઘરમાં કામ ન મળતું ત્યારે પૂરા ઘરને નાના મોટા સર્વને ભૂખે ટીચાવું પડતું હતું અને બાળકો તો રાડા રાવડ કરી અને ગામને ગજવી મૂકતા હતા ત્યારે બ્રાહ્મણને એમ લાગ્યું કે હવે પોતે ઘરનું ગુજરાન ચલાવી શકે એમ નથી એટલે કંટાળીને જંગલમાં જતો રહ્યો હિંમત હારી ગયો પણ ગુરુદેવે કીધું છે હિંમતે મરદા તો મદદે ખુદા હિંમત ક્યારે ના હારવી કાળો માથાનો માનવી ધારે કરી શકે ધારે બની શકે આમ આ બ્રાહ્મણ જંગલમાં જતો રહ્યો જંગલમાં એક મહાત્માની ઝોપડી હતી ત્યાં વિષામો ખાવા રોકાયો મહાત્માએ એને ખાવાનું આપ્યું ઠંડુ પાણી પીવડાવ્યું પછી પૂછ્યું ભાઈ તમે તો બ્રાહ્મણ લાગો છો પરંતુ મને એવું લાગે છે કે તમે કોઈ મહાદુઃખથી ઘેરાઈ ગયેલા લાગો છો આમ તમારું મને મોઢું જોતા લાગે છે તો તમારી હકીકત મને બધી કહો મારાથી બનશે તો તમને મેં એને મદદ કરીશ ત્યારે બ્રાહ્મણે પોતાના નિર્ધનપણાની તેમજ બોળા વસ્તારની વાત કરી
કે એક તો પરિવાર મોટો અને એક નિર્ધન પણ એટલું જ, અને પોતે આ સંસારથી કંટાળી અને આત્મહત્યા કરવા જઈ રહ્યો છે એ પણ જણાવ્યું. તો મહાત્માએ એને આશ્વાસન આપ્યું છે, સાહેબ સંત બડે પરમારથી શીતલ જાકે અંગ તપન બુઝાવે ઓરકી દે દે અપના રંગ. સંતે કહેવાય, મહાત્માએ કહેવાય, જે પોતાના પ્રતિ કઠોરમાં કઠોર વર્તન કરે, બીજાના પ્રતિ ઉદારમાં ઉદાર જીવન જીવે, એ બ્રાહ્મણ, એ સંત, એ ઋષિ, એ મહાત્મા. આ મહાત્મા આ બ્રાહ્મણને આશ્વાસન આપે છે કે તમે વિપ્રદેવ થઈને આવી નકામી વાત કરો છો, આત્મહત્યા એ તો અઘોર પાપ છે, કલંક છે માનવ જીવનનો, અને જીવનની દોરી ટૂંકાવાનો અધિકાર પ્રભુ સિવાય કોઈને નથી. જેટલું જીવન આપ્યું છે એટલું આનંદથી માણવું જોઈએ બાપ. દેવોને પણ દુર્લભ એવો માનવ દેહ આ વેડફી નાખવા માટે છે, અને માનવીએ નિરાશ ક્યારે ન થવું જોઈએ. કાળા માથાનો માનવી ધારે તે કરી શકે છે, ધારે તે બની શકે છે, અને અમૂલ્ય માનવ જીવન વારે ઘડીએ નથી મળવાનું. કોઈ સંતે ગાયું પણ છે, મોંઘો મનુષ્ય દે હરીરે ફરીને નહીં મળે વારંવાર, એ ભાઈ તું ભજી લે ને કીર્તાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર, લાખો ગયા ને તું પણ જવાનો, લાખો ગયા લાખો ગયા છે અને લાખો જશે, પણ સમય જવાય. મૃત્યુ તો પાકું જ છે, બધાને આવશે. મૃત્યુ હિ સત્ય હૈ મત બન અંજાન, જીવન હૈ સાજી કી હસ્તા ચલે સંસાર. એવું જીવન જીવવા કે જયારે સમય થાય ત્યારે હસતા હસતા જઈએ. આમ કંટાળીને મરવું એ કલંક છે, એ પાપ છે, અને ગોળ પાપ છે. માટે લાખો ગયાને તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર, સાચું કહું છતાં જૂઠું જો માને તો, સાચું કહું છતાં જૂઠું જો માને તો, મુઆ કુટુંબ ને હંભાર, હે ભાઈ તું ભજી લે ને કીર્તાર, ભાઈ તું ભજી લે ને કીર્તાર. મહાત્મા કે એક દિવસ તો મરવાનું જ છે, આપણે પ્રતિદિન પ્રતિ કલાક પ્રતિ ક્ષણ મૃત્યુ તરફ જઈ રહ્યા છીએ. માતા પિતા પૂર્વજ મનુષ્ય ગયા બધાએ જેમ, આપણે પણ છેવટ એમ છે જવાનું. શંકર જવાનું જ છે, અને જવાનું એ પાકું, પણ આપણી રીતે નથી જવાનું. ટાઈમ પૂરો થશે એટલે ભગવાન બોલાવી જ લેવાના છે, કોઈને અમર નથી કરવાના. માટે પાછો વળ, માનવ જીવનની મહાનતાને જાણ. માનવી પ્રબળ પુરુષાર્થને પ્રભુ ભક્તિ કરે તો રીધી સીધી તેના ચરણોમાં આડતે આડોટે છે. માટે બાપ નિરાશ ન થા. આ કાળાનો માથાનો માનવી તો ધારે કરી શકે છે, ધારે બની શકે છે. શુભ સંકલ્પ કર, સારું વિચાર, અને ભાઈ ધીરજ ધર, ધીરજના ફળ મીઠા છે. બ્રાહ્મણે કહ્યું, હે મહાત્મા, હે મહાપુરુષ, ધીરજની હવે હદ વટી ગઈ છે, હદ આવી ગઈ છે. મારા નાના નાના બાળકો જ્યાં મુઠ્ઠી ધાન પામી શકતા નથી ત્યાં ધીરજ તો ક્યાંથી રહે? એવું કેવું ભાગ્ય કે અન્નને ને દાંતને વેર હોય. માટે આપ મને ઉઘરવાનો કોઈ રસ્તો બતાવો. ત્યારે મહાત્માએ કહ્યું છે, હે વિપ્રદેવ, તમે ધીરજ ધરો, તમે અહીંથી મરવા જવાનું માંડી વાળો, સીધા ઘરે જાઓ. બે દિવસ પછી પવિત્ર પુરુષોત્તમ માસ બેસે છે, તમે તે આખો પુરુષોત્તમ મહિનો વ્રત કરો. અધિક માસ પૂરો થતા રોજ સવારે
તમારે સૂર્યોદય પહેલા સ્નાન કરી આવવાનું, કથા વાર્તા સાંભળવાની, એકટાણા ઉપવાસ સાત્વિક આહાર કરવાનો, યથાશક્તિ તમારી શક્તિ પ્રમાણે જે કંઈ આવક થાય એ પ્રમાણે યથાશક્તિ મુજબ દાન દક્ષિણા કરવી, એકટાણું કરવું, ઉપવાસ કરવા. તમે પતિ પત્ની આખો મહિનો બંને સાથે મળીને જો આ ભક્તિ કરશો ને પુરુષોત્તમ માસની, તો તમારા પર પુરુષોત્તમ ભગવાનની કૃપા ઉતરશે અને તમારી દરિદ્રતા દૂર થશે. બ્રાહ્મણ મહાત્માને નમન કરીને બોલ્યો છે, હમણાં જ ઘેર જાઉં છું અને પુરુષોત્તમ મહિનો બેઠા બેસતા જ અમે વ્રત આદરીશું. મહાત્માના આશીર્વાદ લઈ ચરણ સ્પર્શ કરી અને બ્રાહ્મણ ઘેર પાછો ફર્યો છે. બ્રાહ્મણ માને બ્રહ્મના વિચારોમાં રહે, બ્રહ્મનું કાર્ય કરે. વયમ રાષ્ટ્રે જાગૃયામ પુરોહિતા, ખુદ જાગૃત રહે, અન્યોને પણ જાગૃત રાખે. ઘરમાં બધા ચિંતા કરી રહ્યા હતા. બ્રાહ્મણે બનેલી બધી વાત પત્નીને કહી એટલે એણે પણ પુરુષોત્તમ મહિનો નાવાનો સંકલ્પ કર્યો, વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સંકલ્પમાં બહુ શક્તિ હોય છે. શુભ સંકલ્પ સદા પ્રાણદાયી સફળ નીવડે છે, માટે સંકલ્પ હંમેશા શુદ્ધ હોવા જોઈએ, શુભ હોવા જોઈએ. બ્રાહ્મણે પણ સંકલ્પ કર્યો. બીજે દિવસે બ્રાહ્મણને આ સંકલ્પથી સારું સીધું મળ્યું, તેથી તેના ભોજનની ચિંતા ટળી. પુરુષોત્તમ માસ બેસતા બ્રાહ્મણ અને બ્રાહ્મણી સવારે નદીએ નાહવા ગયા, કાંઠાગોરની વાર્તા સાંભળી, યથાશક્તિ પોતાની શક્તિ મુજબ દાન કરી, પુણ્ય કરી, ઘરે પાછા આવ્યા. એકટાણું કરી આખો દિવસ પ્રભુ ભક્તિમાં પસાર કર્યો છે. સાંજે બધાના આગ્રહથી બ્રાહ્મણે પુરુષોત્તમ માસની કથા વાંચી છે. બ્રાહ્મણ એ છે જે યુગ સાહિત્યનું વિતરણ કરે, યુગ સાહિત્યના દૈવી વિચારો જન જન સુધી પહોંચાડે. યુગ સાહિત્યમાં માનવ માત્રના પ્રોબ્લેમનું સોલ્યુશન છે. આમ લોકોમાં ભક્તિભાવ ઉભરાવા લાગ્યો છે. બ્રાહ્મણ નિત્ય કથા પણ કરે છે. કથા એ જે આપણા થાકને ઉતારી દે, જે આપણી વ્યથાને મિટાવી દે. નિષ્કામ ભાવે કથા કરવી જોઈએ. નિષ્કામ ભાવે કથા કરો એ દિવસ એ કથા કોઈ દિવસ અફળ બની રહેતી નથી, સફળ બને છે. અને આમ નિષ્કામ ભાવે બ્રાહ્મણ કથા કરે છે તો રોજે રોજ સારું સીધું મળવા માંડ્યું અને દિવસો ઠીક ઠીક પસાર થવા લાગ્યા. બ્રાહ્મણના ઘરથી થોડે દૂર એક શેઠની હવેલી આવેલી હતી. શેઠ શેઠાણી સુખ વૈભવમાં આડોટતા હતા, પણ દયા ધર્મ જેવું કશું એમના મને હતું. સંતાનમાં તેમને એક બે નહીં પણ સાત સાત દીકરીઓ હતી. જ્યારે દીકરો સોગંદ ખાવા પૂરતો પણ ન હતો, પરંતુ આશા અમર છે ને. જ્યારે પણ શેઠાણી સુવાવડાવવાની હોય ત્યારે શેઠના મનમાં એમ થતું કે આ વખતે દીકરાનું મોઢું જોવા મળશે. જેના દિલમાં દયાનો વાસ નથી તેને છતે પૈસે ચિંતા જ રહે છે. જેણે દયા છોડી છે તેને પ્રભુતર છોડે છે અને કહ્યું છે, તુલસી દયા ન છાંડીએ જબ લગ ઘટ મે પ્રાણ. જ્યાં સુધી આ દિલમાં જીવ છે ત્યાં સુધી દયા સંવેદના પ્રેમ રાખજો. જેટલો પ્રેમ અન્યને આપશો એટલો અનેક ગણો મળશે. જેટલી દયા અન્યને આપશો એનાથી અનેક ગણી તમને મળશે. જેટલી સંવેદના અન્યના પ્રતિ તમે જગાવશો એટલી સંવેદના તમારા પ્રતિ લોકો જાગૃત કરશે. આ શેઠ પણ આ દયાના અભાવે દુઃખી થતા હતા. વળી એક દિવસે એક વર્ષે શેઠાણી પ્રસૂતિની પીડામાં હતા અને આ વખતે જ્યારે પ્રસૂતિની પીડામાં હતા ત્યારે પુરુષોત્તમ માસ બેઠો હતો અને શેઠે પાડોશ બ્રાહ્મણના મુખે પુરુષોત્તમ મહિનાનો મહિમા સાંભળ્યો હતો. તેથી પુત્ર ફળની આશાએ તે શેઠે પણ પુરુષોત્તમ મહિનો નાહવાનું શરૂ કર્યું હતું. દયાદાનનો જરો પણ વહેતો મૂક્યો હતો અને કહ્યું પણ છે, ભાથું ભરતો જા, કોઈનું ભલું કરતો જા, આવ્યો છે જગમાં સારા કામ કરતો જા. ઓહો, આવ્યો છે જગમાં સારા કામ કરતો જા. થોડામાંથી થોડું કોઈને આપજે, કોઈ ભૂખ્યાની આકરણી તારજે. ઓહો.
કરજે તેવા તું કામ, રાજી રહેશે મારા રામ. કરજે એવા તું કામ, રાજી રહેશે મારા રામ. મારા ભાઈ રે, મારા ભાઈ રે, ભાથું ભરતો જા, કોઈનું ભરણું કરતો જા. આવ્યો છે જગમાં સારા કામ કરતો જા, આવ્યો છે જગમાં સારા કામ કરતો જા. દો બાતન કો ભૂલ મત, જો ચાહત કલ્યાણ, નારાયણ એક મોદી તો દૂજે શ્રી ભગવાન હે જીવ. તારું ભણું ચાહતો ને, ચાહતો ને તો આ બે વાત ને ક્યારે ના ભૂલજે. કઈ બે વાત? એક મોત ને અને બીજું નારાયણ ના નામ ને. આગળ પણ કીધું છે કબીર, કહે કમાલ તું દો બાતન સીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. ખાય તું દાન દક્ષિણા આપી, કોઈ દુખી ને ભૂખ્યા ને ભોજન આપીએ, વસ્ત્રહીન ને વસ્ત્ર આપીએ, આશ્વાસન વાળાને આશ્વાસન આપીએ, દુખી લોકોને આ પ્રભુ કાર્ય છે. સંવેદનાઓ પ્રતિ જાગૃત કરીએ. તારે આંગણીએ આવે કોઈ રડતો, એને જોઈને મોઢો ના મરોડતો. તારે આંગણીએ આવે કોઈ રડતો, એને જોઈને મોઢું ના મરોડતો. કરજે એના તું કામ, રાજી રહેશે મારા રામ. કરજે એના તું કામ, રાજી રહેશે મારા રામ. મારા ભાઈ રે, મારા ભાઈ રે, ભાથું ભરતો જા, કોઈનું ભલું કરતો જા. આવ્યો છે જગમાં સારા કામ કરતો જા, હો આવ્યો છે જગમાં સારા કામ કરતો જા. શેઠ માં દયા નહોતી પણ પુત્ર ની આશાએ પુરુષોત્તમ મહિનો લાવવાનું કર્યું. દયાદાન નો ઝરો પણ વહેતો મૂક્યો, અને હવે તો હાથે ઈ સાથે હવે તો તેઓ ગરીબો ને જોઈને ગડગડા પણ થઈ જતા હતા. પર હિત સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડન સમ નહીં અધમાઈ. શેઠ સુખી હતા એટલે આચર પુચર ખાવાની બહુ ટેવ હતી, છતાંય પુરુષોત્તમ મહિનામાં મોઢું બાંધી રાખ્યું છે. અને મોઢું બાંધનાર સુખી થાય છે. મજા આવે ખાવું, મજા આવે ત્યારે ખાવું, મજા એટલે મજા મજા આવે એટલી વાર ખાવું, એ દુઃખની નિશાની છે. ઘણું ખાવાથી બીમારીઓ વધે છે, માટે સાત્વિક ખોરાક ખાઈએ, અંકુરિત ખવાઈએ, અઠવાડિયામાં એક દિવસ અસ્વાદ વ્રત કરીએ. આમ શેઠ પુરુષોત્તમ મહિનામાં પોતાનું મોઢું બાંધી રાખ્યું એટલે એકટાણા કરતા ઉપવાસ કરતા. શેઠાણી પણ પૂરા દિવસો હોવા છતાં પુરુષોત્તમ ભગવાનની ભક્તિ ભાવપૂર્વક કરતા કરતા એકટાણા પણ કરતા રહેતા. બંને પતિ પત્ની રોજ પ્રાર્થના કરતા કે હે પુરુષોત્તમ ભગવાન, હે ભોળા ભગવાન, સાત સાત દીકરીઓથી મારું ઘર ભરાઈ ગયું છે હવે તો. અને એ બધી તો પારકી થાપ પણ કહેવાય, દીકરીને ગાય દોરે ત્યાં જાય. માટે આ લક્ષ્મી ભોગવવા વાળો એકાદ દીકરો હોય તો અમારી હંમેશની ચિંતા ટળે. આમને આમ દરરોજ ભગવાનની વિનવણી કરે. આમ દિવસો પસાર થાય છે. અધિક માસની એકાદશી આવી, બીજે દિવસે દ્વાદશી થતી હતી. તે દિવસે રાતના શેઠને ભ્રમણા થવા માંડી કે જરૂર શેઠાણીને દીકરી અવતરશે. અરે રે, આ વખતે પણ મારી ઈચ્છા પૂરી નહીં થાય. ત્યાં સુતેલા શેઠને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં પુરુષોત્તમ ભગવાન આવી અને કહેવા લાગ્યા છે કે હે વણી, તું પુત્ર ફળની આશાથી જે મારું વ્રત કરી રહ્યો છે અને અહીંથી તારું જરૂર સફળ થશે, પણ હું કામ કહું એટલું કરતું. અહીંથી થોડે દૂર રહી તો એક ગરીબ બ્રાહ્મણ ધન ફળ મેળવવા માટે મારું વ્રત કરી રહ્યું છે, એને પણ ધનની બહુ જરૂર છે. તો તમને બંનેને તમારી ધારણા મુજબ ફળ મળે
એ માટે તારે કામ કરવું પડશે. તું રોજ સાંજે જે કથાકાર પાસે બેસી આ અધિક માસની કથા વાર્તા સાંભળે છે તે કથાકારની એટલે કે બ્રાહ્મણની હાલત ઉપર દયા લાવી તારે એને એટલું દ્રવ્ય આપવાનું છે કે એની દરિદ્રતા ટળી જાય, એનું ગરીબાઈ ટળી જાય. જો આજે સૂર્યોદય થતાં પહેલાં જા, આજે સૂર્યોદય થતાં પહેલાં તારી પત્નીને એક પુત્ર રત્નને જન્મ આપશે અને તે પુત્રની બારોબાર સોના મહોરો તોડી અને તું એ બ્રાહ્મણને આપજે. દરિદ્ર બ્રાહ્મણનું દુઃખ થશે, તારું પણ કામ થશે, જેથી તેની ગરીબી ટળશે અને તારી દીકરાની ખોટ પુરાશે. સુવર્ણદાનના પ્રતાપે દિવસે દિવસે તારી ચડતી કળા થશે, તારું કલ્યાણ થશે. આટલું કહી પુરુષોત્તમ ભગવાન અંતર ધ્યાન થયા છે. સપનું સારી રીતે સરી જતા શેઠ જાગી ગયા છે. તેમના આરખનો પાર રહ્યો નહોતો, કારણ કે સાક્ષાત પુરુષોત્તમ ભગવાને આવી અને સ્વપ્ન દીધા, સ્વપ્નમાં દર્શન દીધા હતા. સ્વપ્ન જો ભગવાન ના આવે માનજો હું બહુ ભાગ્યશાળી છું, સદ કલ્યાણ ના આવે માનજો હું બહુ ભાગ્યશાળી છું. અને એવા સ્વપ્ન માટે સદચિંતન કરવું જોઈએ, સદ સાહિત્યનું, યોગ સાહિત્યનું વાંચન કરવું જોઈએ. હજુ સૂર્યોદય થયાની વાર હતી એટલે શેઠ પ્રભુનું રટણ કરવા લાગ્યા. કેટલીક વારે એક દાયણ હરખ માન માનતી મનાવતી શેઠના ઓરડામાં આવી છે અને વધામણી આપીને કહ્યું, શેઠજી ધન્ય હો, ગાદીએ તકીએ બેસનાર આવ્યો, પાટલા બાજોઠે જમનાર આવ્યો, પાઘડીનો બાંધનાર આવ્યો, કુળનો ઉજાળનાર, કુળ દીપક આવ્યો, લાવો ઇનામ. અને શેઠે તો હરખમાં આવી અને આંગળીએ પહેરેલી સોનાની વીંટી એ દાયણને ભેટ આપી છે અને ચટ નાઈ પરવારી ભગવાનની ભક્તિ કરી 5.25 મણ સાકર લઈ આવ્યા છે. અનાજના કોથળાવાળાઓ કોથળાઓ લઈ આવ્યા છે, વસ્ત્રો લઈ આવ્યા, સાકર લઈ આવ્યા, ખૂબ અન્ન વસ્ત્રનું દાન કર્યું છે. અને પરોઢના શુભ ચોગડીએ જન્મેલા બાળકના વજનની બરાબર સોના મહોરો લાવી અને પેલા બ્રાહ્મણને બોલાવીને આપી છે. આમ બ્રાહ્મણનું દુઃખ દરિદ્રે ટળ્યું છે. ત્યારથી શેઠ શેઠાણીની ચિંતા પણ મટી છે અને પુરુષોત્તમ ભગવાનની કૃપાથી એમને પણ પુત્ર મળ્યો, બ્રાહ્મણને ધન મળ્યું અને જીવે ત્યાં સુધી આ બ્રાહ્મણે આ શેઠે પુરુષોત્તમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. તેમજ આ સંકલ્પથી એમના વૈભવમાં વૃદ્ધિ થતી ગઈ, સ્વાસ્થ્યમાં સુધારો થતો ગયો. બ્રાહ્મણ ઉપર પણ પુરુષોત્તમ પરમાત્માની કૃપા ઉતરી હતી અને દયા શેઠની પણ ઉતરી હતી. બંને પરિવાર ઉપર, બ્રાહ્મણના પરિવાર ઉપર, એ શેઠિયાના પરિવાર ઉપર પુરુષોત્તમ ભગવાનની ખૂબ કૃપા ઉતરી. બંને કુટુંબ સુખમાં દિવસો પસાર કરવા લાગ્યા. આપ્યું પ્રભુએ હોય તો કરો અન્ન વસ્ત્રનું દાન, આપ્યું પ્રભુએ હોય તો કરો યુગ સાહિત્યનું દાન અન્ન વસ્ત્રનું દાન. દેવાથી કંઈ નહીં ઘટે, વધતું જશે નિદાન, દેવાથી કંઈ નહીં ઘટે, વધતું જશે નિદાન. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા રંક રાય બ્રાહ્મણ અને વણિકને ફળ્યા એવા તમારું શ્રદ્ધાથી વ્રત કરનાર સર્વજન હિતાર્થે, સર્વજન લોકાર્થે, વિચાર ક્રાંતિએ અભ્યાર્થે, યોગ નિર્માણના કાર્યાર્થે વ્રત કરનારને સૌને ફળજો એવી દિવ્ય ભાવના સાથે આ અખંડ અધિક સત્સંગ ધારાનો અખંડ મણકો 8મો શ્રી કૃષ્ણાર્પણ કરી અને 2 મિનિટ માટે હરે રામ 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 સીતારામ રામ રામ, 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 હરે રામ રામ આધી મે પુનિતાદ તુલસી સંગત સાધુ કી
हरे को अपराध तुलसी संगत साध की हरे कोटि अपराध सियावर रामचंद्र की जय पवन सुत हनुमान की जय बोलो रे भाई सब संतन की जय बोलो रे भाई सब भक्तन की जय। अस्तु अधिक मासनो अखंड सत्संग धारा नो सातमो मणको निष्काम भावे ऋषि चिंतन चैनल माध्यम थी आप सौनी पासे पहुंचो छे त्यारे आप पण आ दिव्य ऋषि संदेश ने दिव्य अखंड सत्संग धारा नी आ दिव्य वातों ने आप अपना पूर्ति न राखता एने पोताना स्नेही स्वजन ग्रुप सर्कल अरे जन जन में फॉरवर्ड करी तेमज अमारी आ ऋषि चिंतन चैनल ने ऋषि संदेश चैनल ने सब्सक्राइब करी अने ऋषि संस्कृति दैवी संस्कृति सतयुगी संस्कृति लावामां सहभागी बनशो एज अपेक्षा सर। जय श्री कृष्ण जय माता।